वंदे मातरम विद्यार्थी धोरण 10 विषय अंग्रेजी आज आपने जो है एक्टिव और पैसिव एक्टिव वॉइस और पैसिव वॉइस एक्टिव वॉइस એટલે શું થશે તો કે કર્તરી વાક્ય અને પેસિવ વોઇસ એટલે શું થશે તો કે કર્મણી વાક્ય ચાલો એક્ટિવ વોઇસ એટલે ખબર પડી ગઈ અને પેસિવ વોઇસ ખબર પડી ગઈ એક્ટિવ વોઇસ એટલે કર્તરી વાક્ય કે જેની અંદર કર્તાનું સ્થાન કેવું છે તો કે મહત્વનું છે એટલે શરૂઆત છે તેની છે તો કે કર્તા છે પેસિવ વોઇસ એટલે કર્મણી વાક્ય જેની અંદર કર્મનું સ્થાન કેવું છે મહત્વનું એટલે વાક્યની શરૂઆત છે તેની છે તો કે કર્મની શરૂઆત છે બરોબર તો હવે આપણે વાક્યની અંદર જો હોય તો કર્તા કોને કહેવાય અને ક્રિયાપદ કોને કહેવાય અને કર્મ કોને કહેવાય એ જે એક એક્ઝામ્પલ આપું છું આઈ પ્લે ક્રિકેટ ચાલો અમુક વિદ્યાર્થી મિત્રોને છે એની અંદર કર્તા કોને કહેવાય ક્રિયાપદ કોને કહેવાય અને કર્મ કોને કહેવાય એ ખબર હોય નહીં તો ચાલો આઈ પ્લે ક્રિકેટ હું ક્રિકેટ રમું છું કઈ ક્રિયા છે તો કે રમવું તો આ શું છું તો કે ક્રિયાપદ બરોબર હવે આપણે આ વાક્યની અંદરથી જોવું છે કે કર્મ કોને કહેવાય તો જ્યારે તમે ક્રિયાપદને વોટ વડે પ્રશ્ન પૂછો વોટ એટલે શું શું વડે પ્રશ્ન પૂછતા જે તમને મળે એ શું થશે કર્મ હું શું રમું છું તો કે ક્રિકેટ તો ક્રિકેટ શું કર્મ બરોબર ક્રિયાપદને જ્યારે હું વડે પ્રશ્ન પૂછવામાં હું એટલે કોણ કોણ વડે જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે તમને શું મળશે તો કે કર્મ કોણ ક્રિકેટ રમે છે તો કે આ શું છે બરોબર તો આપણને આ વાક્યની અંદરથી આ એટલે ક્રિકેટની અંદરથી ક્રિયાપદ ઉપરથી આપણે કર્મ મેળવ્યો કર્મ મેળવ્યા પછી ક્રિયાપદ ઉપરથી આપણે કર્તા મેળવ્યો તો આપણને વાક્યની અંદર કર્તા કર્મ અને ક્રિયાપદ ત્રણ વસ્તુ મળી બરોબર તો ચાલો હવે આપણે જોવું છે ધ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ સિમ્પલ પ્રેઝન્ટ સિમ્પલ પ્રેઝન્ટ વિશે તમને બધાને ખબર છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે શું થશે તો કે સાદો વર્તમાન કાળ ચાલો હવે સાદો વર્તમાન કાળ એટલે શું તો કે એનો ઉપયોગ જોઈએ ક્યારે એ ઉપયોગની અંદર આવશે તો કે રોજિંદી ક્રિયાઓ બરોબર ગણિતના નિયમ હોય વિજ્ઞાનના સિદ્ધાંત હોય વૃદ્ધિ પ્રયોગ હોય સનાતન સત્ય હોય વગેરે ચાલો હવે આ જે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે સાદો વર્તમાન કાળનો ઉપયોગ ક્યારે થાય તો કે રોજિંદી ક્રિયા હોય આપણે દરરોજ સવારમાં બ્રશ કરતા હોઈએ બરોબર સવારમાં નાતા હોઈએ તો એ કેવી છે રોજિંદી ક્રિયા બરોબર પછી કેનું ગણિતના નિયમ હોય 1+1=2 તો એ ગણિતનો નિયમ છે વિજ્ઞાનનો સિદ્ધાંત અંદર કે બ્લડ ઇઝ થીકર ધેન ધ વોટર બરોબર લોહી છે પાણી કરતાં કેવું છે ઘટ્ટ છે તો એ દર્શાવવા માટે વિજ્ઞાનનો સિદ્ધાંત હોય રૂઢિ પ્રયોગ હોય 1-4-5 બરોબર સનાતન સત્ય એટલે વાક્ય એકદમ સાચું હોય માનો કે ધ અર્થ મૂવ્સ અરાઉન્ડ ધ સન પૃથ્વી છે સૂર્યની આસપાસ ફરે છે તો એ છે એ કેવું વાક્ય થાય તો સનાતન સત્ય બરોબર તો આવા બધા હોય ત્યારે આપણે છે ઉપયોગ કરશું સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ હવે આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે બરોબર એ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ ઓળખવો હોય જેમ માણસની ઓળખ હોય એમ કાળની પણ ઓળખ છે બરોબર તો એની નિશાની ઓળખ કેના વડે તમે ઓળખી શકો કે આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે તો એની અંદર કેવા શબ્દો આવશે તો કે ડેઈલી રેગ્યુલરલી એવરીડે મંથ વીક બરોબર યર એક્સેટ્રા હવે જો ડેઈલી એટલે દરરોજ રેગ્યુલર કે નિયમિત એવરી ડે હોય એવરી મંથ હોય એવરી વીક હોય બરોબર એવરી યર તો આવા બધા જે શબ્દો છે એના વડે તમે ઓળખી શકો કે આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે તો ચાલો આપણે જોઈએ છે હકારની વાક્ય છે હકારની અંદર આપણે બે વાક્ય રચના જોવાની છે એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ તો આપણે અહીંયા આગળ કીધું છે કે એક્ટિવ જ્યારે એક્ટિવ વોઇસ હોય ત્યારે
આપણે કોણ સ્થાનમાં કોણ છે કર્તા એટલે શરૂઆતની અંદર શું આવશે તો કે કર્તા બરોબર હવે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે ક્રિયાપદનું મૂળ રૂપ રૂપાંતર એટલે ક્રિયાપદનું વી1 રૂપ પ્લસ ક્યારે ક્રિયાપદને એસ અથવા ઈએસ લાગશે બરોબર કર્તા છે એને એસ અથવા ઈએસ લાગશે પ્લસ તમારું શું કોણ છે કર્મ અને અન્ય તો વાક્ય રચના એક્ટિવિટી કેવી બનશે કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ ક્યારે એસ અથવા ઈએસ લાગશે એસ અથવા ઈએસ લાગશે એ આપણે પછી જોઈશું ક્યારે લાગશે કર્મ અને અન્ય શબ્દ ચાલો એક્ઝામ્પલ જોવું છે આપણે આઈ પ્લે ક્રિકેટ બરોબર હું ક્રિકેટ રમું છું હી સિંગ્સ અ સોંગ તે એક ગીત ગાય છે બરોબર તો પ્લે છે અહીંયા આગળ ક્રિયાપદ મૂળ છે અહીંયા આગળ ક્રિયાપદ આપણે શું લગાડ્યું છે એસ લગાડ્યું છે ક્યારે લગાડ્યું છે જ્યારે અહીંયા આગળ આપણે હી આપ્યું છે બરોબર તો ત્રીજો પુરુષ એકવચન એટલે કે હી શી અને ઈટ આપેલું હોય ત્યારે આપણે ક્રિયાપદનું મૂળ રૂપ સાથે એસ અથવા ઈએસ મૂકીશું ક્યારે જ્યારે ક્રિયાપદની અંદર સર કર્તા તરીકે હી શી અને ઈટ આપેલું હોય ત્યારે આપણે ક્રિયાપદને એસ અથવા ઈએસ મૂકવાનું છે બરોબર તો ચાલો હવે આપણે જોઈશું હકારની પેશી વાત કરીશું પેશી વાત કરીશું એની અંદર આપણે શું મૂકીએ છીએ તો કે કર્મનું સ્થાન મહત્વનું હોય એટલે કર્મ ક્યાં લેવાનું છે શરૂઆતની અંદર એટલે કર્મ પ્લસ વર્તમાન કાળ છે વર્તમાન કાળની અંદર પેસિવની અંદર ટુ બી ના રૂપ તરીકે આપણે લેવાનું છે એમ ઇઝ અને આર પ્લસ હવે પેસિવ વાક્ય આવે ત્યારે હંમેશા વી થ્રી નું રૂપ આવશે પાસ્ટ પાર્ટિસિપલ વી થ્રી નું રૂપ પ્લસ હવે જયારે કર્તા છે કર્તાને પાછળ લઈ જાવ ત્યારે તમારે એક શબ્દ ઉમેરવો પડે કયો શબ્દ આવશે તો કે બાય બાય અને પછી શું લાગશે તો કે બરાબર એટલે બેસિક ની વાત કરીએ એટલે કેવી રીતે છે કર્મ પ્લસ એમિઝાર પ્લસ વિક્રી પ્લસ બાય પ્લસ કર્મ ચાલો આ બે વાક્ય છે એનો આપણે બેસિક ની અંદર ફેરવવું છે તો કેવી રીતે પડશે તો કર્મ શું છે વાક્ય ની અંદર ક્રિકેટ તો ક્રિકેટ ને ક્યાં લઈ લેવાનું છે ક્રિકેટ ને આગળ લઈ લીધું હવે એમિઝાર માંથી આપણે મૂકવાનું છે એમ તો માત્ર કોની સાથે આવશે તો કે આ સાથે બરોબર ઈસ કોની સાથે તો કે એક વચન હોય તો એની સાથે ઈઝ આવે બહુ વચન હોય તો એની સાથે શું આવશે આ તો ક્રિકેટ છે ક્રિકેટ સાથે શું આવશે તો કે ઇઝ ક્રિકેટ ઇઝ હવે અહીં આગળ તમારે કેવું રૂપ મૂકવાનું છે વિથ્રી નું તો પ્લે નું વિથ્રી નું રૂપ શું થશે તો કે પ્લે હવે કયો શબ્દ મૂકવાનો છે બાય હવે અહીં આગળ કયો શબ્દ આપેલો છે તો આય જ્યારે આય આપેલો હોય ત્યારે હું પેસિવ વોઇસ ની અંદર ફેરવી એટલે બાય થઈ જશે શું થઈ જશે બાય બરોબર તો આપણે જોઈએ એક્ટિવ નું પેસિવ ની અંદર રૂપાંતર કરતી વખતે કેવો નિયમ છે એની અંદર ચેન્જ થશે એક્ટિવ વોઇસ ટ્રેનિંગ પેસિવ વોઇસ ની અંદર રૂપાંતર કરો એટલે શું ઘટના બને તો કે આઈ હોય તો એનું બાય વી થઈ જાય વી હોય તો એનું બાય અસ થઈ જાય યુ હોય તો એનું બાય યુ થાય હી આપેલું હોય તો એનું બાય હિમ થશે બરોબર સી આપેલું હોય તો બાય હર થાય ઈટ આપેલું છે તો શું મૂકવાનું છે બાય ઈટ રવિ આપેલું હોય તો બાય રવિ મૂકવાનું છે કવિતા આપ્યું હોય તો ભાઈ કવિતા મૂકવાનું બરોબર અહીંયા રવિ આપ્યું હોય પેસિવ ની અંદર ફેરવો એટલે ભાઈ હિ મૂકવાનું નથી કવિતા આપ્યું હોય તો ભાઈ હર મૂકવાનું નથી જે નામ આપેલું છે એ આપણે મૂકશું બરોબર તો આ જ વિષય એ પેસિવ હોય વાક્ય થી શરૂ તો કે હકાર આપણે જોયું છે નકાર બરોબર નકાર ની અંદર તમારે માત્ર ને માત્ર સહાયકારક ક્રિયાપદ જે આપેલું છે એની પછી આપણે વર્ડ મૂકવાનું છે તો ચાલો નકાર ની અંદર એક્ટિવ વોઇસ ની અંદર જોઈએ તો એક્ટિવ વોઇસ વાક્ય રચના શું થશે તો કે શરૂઆત ની અંદર શું આવશે તો કે કર્તા બરોબર હવે અહીંયા આગળ જો વાક્ય ની અંદર ટુ બી નું રૂપ આપેલું નથી સાદો વર્તમાન કાળ છે એટલે ટુ બી ના રૂપ તરીકે તમારે ડુ અથવા તો ડઝ લખાશે શું ડુ અથવા તો ડઝ પ્લસ નોટ લખવાનું બરોબર પછી અહીંયા આગળ ટુ ડઝ આવી એટલે ક્રિયાપદ પછી એસ અથવા એસ લગાડવાની જરૂર નથી માત્ર ને માત્ર ક્રિયાપદ નું મૂળ રૂપ આવશે બરોબર પછી તમારે મૂકવાનું છે કર્મ ચાલો કર્તા તરીકે હું લઉં છું હી બરોબર હી તો આમાં ડુ અને ડઝ તો બે માંથી શું આવશે તો આપણે અહીંયા આગળ જોઈ લીધું હી શી અને ઈટ આપેલું હતું તો શી ક્રિયાપદ એસ અથવા એસ મૂકતા હતા બરોબર તો હવે હું અહીંયા મૂકું છું ડુ બરોબર અહીંયા આગળ હી આપેલું છે જેમ અહીંયા આગળ ક્રિયાપદ એસ અથવા એસ લાગે છે અહીંયા આગળ જો હી આપ્યું છે તો ક્રિયાપદ જે ટુ બી નું રૂપ છે એ એસ અથવા લાગશે
તો અહીં ટુ આપેલું છે તો એને ઈએસ લાગશે એટલે શું બની જાય છે ડસ એટલે ઈ સાથે શું છે ડસ બરોબર પછી શું મૂકવાનું છે વાક્ય નકાર છે એટલે નોટ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ મૂળરૂપ ની અંદર અહીં આગળ હું લખું રાઈટ બરોબર રાઈટ કર્મ તરીકે લઉં છું આ લેટર ही डज नॉट राइट अ लेटर ये पत्र लगतो नहीं बराबर तो आ वाक्य रचना કેવી થઈ તો કે એક્ટિવ ની નકાર વાક્ય રચું હવે આપણે જોઈએ છે પેસિવ વોઇસ બરાબર કર્મણી વાક્ય રચના કર્મણી વાક્ય રચના ની અંદર કોનું સ્થાન મહત્વનું છે તો કે કર્મ નું સ્થાન મહત્વનું છે બરાબર કર્મ પ્લસ હવે અહીં આગળ પેસિવ વોઇસ ની અંદર તો તમને ટુ બી નું રૂપ આપી દીધું એન ઇઝ આપેલું છે તો એન ઇઝ કોનું છે તો કે એન ઇઝ અને આ બરાબર પછી તમારે વાક્યમાં શું મૂકવાનું છે નોટ મૂકવાનું છે બરોબર એટલે શું મૂકાશે નોટ પ્લસ ક્રિયાપદનું કયું રૂપ મૂકીએ છીએ તો કે વિધેયનું પ્લસ કયો શબ્દ આપણે મૂકવાનો છે પેસિવ વોઇસ ની અંદર બાય એટલે શું મૂકવાનું છે બરોબર ચાલો આનો આપણે પેસિવ વાક્ય બનાવવું હોય તો શું બનશે તો કે જે કર્મ છે કર્મને ક્યાં લઈ જવાનું છે આપણે આ લેટર છે શું છે કર્મ આ લેટર is are plus ક્રિયાપદનું વિધેય થઈ